બે ચાર જણા ત્યાં અમે બીજા માળે બે ચાર જણા ત્યાં લટકતા હતા. બે ત્રણ જણા અમે નીચે ઊભા રહીને ત્યાં લોકોને કીધું કે તમે ડાઈ મારી જાઓ, અમે ઝીલી લેશી. પછી ત્યારે અહીંયા અંદર અમે જવાની કોશિશ કરી પણ આગ એટલી ફટાફટ પકડી લીધી હતી કે ત્યાં અંદર જવું બહુ મુશ્કેલ હતું. પણ ત્યારે ત્યાં દ્રશ્ય એવું હતું, જાણે ધુવાણો એટલો હતો, જાણે કેમ અંધકાર છવાઈ ગયો એટલો ધુવાણો હતો. એટલે પછી અમે અંદર જવાની કોશિશ કરતા હતા પણ તાપ એટલો લાગતો હતો, જાણે અમારી રૂવાટી પણ બળતી હતી. અમે અત્યારે રાજકોટમાં છીએ અને અમારી સાથે અત્યારે મહેશભાઈ ચાવાળા છે, જે ડાયાભાઈ તરીકે જાણીતા છે. ટીઆરપી ગેમ ઝોનમાં આગની હોનારત બની ત્યારે ડાયાભાઈ ત્યાં આસપાસમાં ચા દેવા ગયા હતા. ત્યાં તેમણે આગના ગોટા જોયા અને એમણે ત્યાં રાહત અને બચાવ કાર્ય પણ કર્યું. આપણે જાણીએ એમના જ શબ્દોમાં કે એમણે ત્યાં શું જોયું અને એ કઈ રીતે એમાં આગળ આવ્યા. હું સામાન્ય રીતે મારા અહીંયા ચા દેવા હું જતો હતો, અમને ફોન કોલ આવે ને એટલે અમે ચા દેવા અહીંયા ત્યાં જતા હોઈએ. હું હજી ત્યાં સામેના કોમ્પ્લેક્સમાં ચા દઈને બહાર નીકળો ત્યાં મારી નજર પડી ને તો સામાન્ય ધુવાણા ત્યાં આગ દેખાતા હતા. એટલે હું મારું બાઇક અને ચાનો કીટલો અને એ બધું મૂકીને ત્યાં દોડ્યો. દોડીને ગયો તો જોયું તો સામાન્ય આગ હતી. બે ચાર જણા ત્યાં અમે બીજા માળે બે ચાર જણા ત્યાં લટકતા હતા. અમે ચાર ત્યારે તો કોઈને ખ્યાલ નહોતો એટલી બધી આગ લાગેલી ત્યારે નહોતી. એટલે અમે બે ચાર જણા જઈને ત્યાં નીચે ઊભા રહ્યા. બે ત્રણ જણા અમે નીચે ઊભા રહીને ત્યાં લોકોને કીધું કે તમે ડાઈ મારી જાઓ, અમે ઝીલી લેશી. વારા પરથી વારા એક વ્યક્તિને અમે ઝીલ્યો પહેલાં, પછી બીજા વ્યક્તિને ઝીલ્યો, ત્રીજો જે લાસ્ટમાં હતો એ વજનમાં થોડોક ભારે હતો. અમે જેવો એને પકડવા ગયા તો પછી એ પટકી ગયો નીચે અને માથામાં એને વાગ્યું, એનું માથું અહીંયાથી ચીરાઈ ગયું. પછી એને અમે ફટાફટ એક ફ્રેન્ડની ફોર વ્હીલમાં નાખીને હોસ્પિટલ ભેગો કર્યો. જ્યારે હું અહીંયા ગયો ત્યારે સબસ્ટેશનમાં આગ શોર્ટ સર્કિટ થતો હતો. બે ચાર જણા અમે ટીઆરપીનો એક સ્ટાફ અને હું ત્યાં જઈને અમે જે ઓલો સ્વિચ આવે ઘોડો આવે એ પાડી દીધો. પછી સામાન્ય અમે બધા લોકોને બહાર કાઢવાની કોશિશ કરતા હતા. પછી ત્યારે અહીંયા અંદર અમે જવાની કોશિશ કરી પણ આગ એટલી ફટાફટ પકડી લીધી હતી કે ત્યાં અંદર જવું બહુ મુશ્કેલ હતું. તમે તમારી સામે લોકોની રાળો પાડતા ઇજાગ્રસ્ત લોકોને બહાર આવતા જોયા હશે, તમે કેટલાકને કાઢ્યા હશે, એ દ્રશ્યો કેવા હતા? એ દ્રશ્યો સાહેબ એવા હતા, અમે બે ચાર જણાને બચાવ તો કર્યો, અમે કોશિશ કરવા જતા હતા કે બીજા લોકોને પણ બચાવવા જાય. પણ ત્યારે ત્યાં દ્રશ્ય એવું હતું, જાણે ધુવાણો એટલો હતો, જાણે કેમ અંધકાર છવાઈ ગયો એટલો ધુવાણો હતો. એટલે પછી અમે અંદર જવાની કોશિશ કરતા હતા પણ તાપ એટલો લાગતો હતો, જાણે અમારી રૂવાટી પણ બળતી હતી. એટલે અમે એને જઈ શકતા નહોતા. એટલે પછી અમે બહાર જઈને જેટલા બહાર હતા એ લોકોને અમે કહેતા રહ્યા કે અંદર જતા નહીં, અંદર જતા નહીં. અને પછી ધીરે ધીરે ત્યાં 10-15 મિનિટ થઈ તો પણ ત્યાં બાટલા હશે કે કાંઈ પણ પેટ્રોલના ટેન્કરની પડ્યા હશે, બ્લાસ્ટ થવા માંડ્યા હતા. ત્યાં પ્લાયુ પડી હતી, એ પ્લાયુ ઉડી ઉડીને આવતી હતી. એટલે પછી ન છૂટકે અમારે બહાર જતું રહેવું પડ્યું. તમે તમારા જીવનમાં આટલી મોટી દુર્ઘટના ક્યારેય જોઈ છે? આ દ્રશ્યોએ મતલબ તમને કઈ રીતે અસર કરી છે? આવી ઘટના મેં મારા જિંદગીમાં નથી જોઈ. અને બીજી એક વાત કરું સાહેબ, જ્યારે અમે ત્રણ જણા ઉપરથી બીજા માળેથી જે કૂદતા હતા ત્યારે સામાન્ય રીતે કોઈ પણ આગ લાગતી હોય તો અંદર 25-30 છોકરા આવી છે, અંદાજિત મોટા પણ બીજા માળે 30 તો જે સલવાઈ ગયા છે. અહીંયા સામાન્ય રીતે આગ લાગતી હોય તો ખૂબ બધા ચિલ્લાવે અને એવો રાડું પાડતા હોય. જ્યારે અમે આ ત્રણ ચાર જણાને બચાવ કાર્ય કરતા હતા ત્યારે કોઈનો અવાજ જ નહોતો આવતો, કોઈ સામાન્ય કોઈ વ્યક્તિનો અવાજ જ નહોતો આવતો. મને એવું મારા ખ્યાલ પ્રમાણે કે એ લોકો જ્યારે આગ લાગી હશે એ ધુવાણાને લીધે એ લોકો ગુંગળાઈને જ એનો જીવ જતો રહ્યો છે. અને આગના ધુવાણા દૂર સુધી દેખાતા, બધા દૂર સુધી અમારી હોટલ અહીંથી 300 મીટરના ગાળામાં છે. આ બધું અંધકાર છવાઈ ગયો હતો, આટલામાં તો એટલો ધુવાણો હતો આ વિસ્તારમાં, અંધકાર છવાઈ ગયો બધી ઠેકાણે, આ ચારે કોર ધુવાણો હતો. અને પાછળની શેરીમાંથી જ્યારે અમે બહાર નીકળવાની કોશિશ કરીને તો સામાન્ય જોવું રહેવું પડતું હતું કે સામાન્ય કોઈ સામેથી ગાડી ના આવતી, એટલો ધુવાણો હતો. તો ડાયાભાઈ જે વાત કરી કે અમે આજે વિસ્તારમાં ઊભા છીએ ત્યાં પણ ધુમાડો ફેલાઈ ગયો હતો. તેજસ વૈદ્ય, BBC રાજકોટ.